ચહેરે તુદે પરગણ આગવી ઓળખેણ રાશિઓ દેરાયાઓ મારી મકોણાના નેવો મોરે નારી આવો ઓ મારી શિહોરી તલવાર આવો એ જીને પલિયડ ગૌરાયું વારસદ ગૌરાયું મારી જીગર ભુવાજીની દેવી આવો મારી નૈણ મે હોરદી મારી ભીખા ભુવાના જીવનના ટેરવ બોલનારી ઓ ચહેર ભૈયાઓ એ ધાર્યું તો ધણી બનાવો અણધાર્યું બનાવો એ તો મારી નૈણ મે હોરદી મારી મકવાણાની ચહેર બનાવો દેરાયાઓ આવો મારા ભીખા ભુવાની કરેલી કમોણી મારી ભીખા ભુવાની મારાવો ચહેર ભૈયાઓ અનિલભાઈ સાગરભાઈ ભરતભાઈ મારા ગાયોના મકવાણાના ગોવાળ બોલો પોજન માઈક મોત કરજો હે ભાઈ સભાવાળો મંડળ વાળો મારી નાત વાળો ભાઈ ગામે ગામો ના મહેમાનો મારા દેરાના મોતીઓથી મુગા મહેમાનો ભાઈ આ વેળાએ હું પળિયટના મકવાણાની માતા હું નારાયણ મેહોરની ચહેર હું ભીખા ભુવાની જીબોનનો ઝપાટો દરેકની જે કહું છું ભાઈ મારો શિવજી મારો પરમાત્મા હવની લાજ રાખશે ભાઈ મારો ચહેરભાઈ નો ભગવાન હવની લાજ રાખશે તમારી સિકોતર તમારો ગોગોભાઈ હવની લાજ રાખશે ભાઈ અને મારો રામ મારો શિવજી મારો પરમાત્મા કદી દુબળી વેળા નહીં આ બધે અને સદાય આ ગોગાનો સિકોતરનો જો જાવો જાજીનો ના વગાડું તો મારું નામ માતાને મારી ઉજ્યા ધીમાના બાવળ લાવનારી મારી એ નૈણ મી હોરની વાજેણ કમા લ્યો ભાઈ સભાવાળો ગોમે ગોમોના રબારીઓ મારી નાત વાળો ભાઈ મારી આખી સભાની જય મારી નાતની જય નાત મારા દેરાથી ઉજળી છે હું નાથથી ઉજળીશું ભાઈ પાપી પોરો છે કળજુગ પોરો છે મારો રોમ એવું કે છે પણ મારી નાતમાં કદી વખવાવ અને આઈ નાવ ભીરવ તો મારું નામ દેહમાં દેરુડી હું પળિયટના મકવાણાની ચહેર એવું કહું છું અન બરોબર હું પળિયટના મકવાણાની ચહેર આવી છું ભાઈ કદાચ મારી મેદની હુની મેલીન તારી સિકોતરે ટવકો પાડ્યો છે ભાઈ ભો કદાચ 2000 5000 3000 હુનું મોણસ મેલીને આવીશું ભર ચકમટ મેલીને આવીશું હું નારાયણ મેહોરની માતા બરોબર તારા દેવના ઓસપ આવીશું અને તારા ઘરધણીના ઘરની જેના બોલાવું તો મારું નામ દેહમાં દે વગર મારી વાજેણ ખમા તન ફૂલ હોનાનો થઈ ગયો હું મકોણાની માતા એવું કહું આજ ઓના નામની જે બોલાઈ છે ભાઈ ઓના હું હણ જેને જેને વાપર્યું છે હો વાપર્યા છી તો 1000 આલે હું નારાયણ મેહોરની માતા એવું કહું વાપર્યું હોય એના કરતા 10 ગણું નાલું તો મારું નામ દેરું નહીં જેમ કે દેરું કદી મોથે રાખતું નહીં હું પળિયટના મકોણાની છે હેર એવું કહું છું ભાવ જહ પણ ભાવમાં આલેલું વેણ નહીં જાય હું નારાયણ મેહોરની માતા એવું કહું છું જુગ બદલાશે પણ જુગનું વેણ જહ નહીં મારો શિવજી એવું કે છે તે ભાઈ પોચ ફૂલોના આલ્યો એને
જગતના દુનિયા એવું કહેતા કે અવળા હાથે આલો ને હવળા હાથે લઈ લીધો. અવળા હાથે કોણ આલે? કે જેને ભૂલ કરી હોય અવળા હાથે આલે. તમે હવળા હાથે જ આલ્યો છે ને હવળા હાથે જ તમારા દેરાઈ લીધો છે. અને એમાં કદી ખોમી આપો દઉં તો મારું નામ દેહમાં દેરું ને ગેવોમાં પડી ના મકવાણાની ચહેર જેન ખવડાવવાની ભોનસઈની કોઠીએ કોઈ દાડો ખૂટ્યું નહીં માં. જીન જીન વાપરવાની ભોનસઈની તિજોરીએ કોઈ દાડો વખોણો નથી માં. મારી નાણ મિહોરની મારી ભીખા ભુવાની ચહેર બોલાય એટલે બન્યા મનોર બારીઓ ના એ મારી વારસદ વાહો કરનારી દેવી ઓ મારી રજા આપલા છો સદાય આપલા રહે બો. મારો રોમ એવું કે છે દેરું ગમે એવું હોય પણ એના લડાવનારા ના હોય તો દેરું શું કરે? ધોણનારા ગમે એવા હોય પણ દેરું મજબૂત ના હોય તો ધોણવા વાળા એવું કરે. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. સમય ને વેળા પળનો ચોઘડિયું વગર કશું બનતું નહીં. હું તો રોજ કહું છું કરોડો રૂપિયા ઘેર પડી પણ વાપરવાની તાકાત હોવી જોઈએ. તાણ અવસર થાય. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. અને કરોડો રૂપિયાના ઢગલા કરો ને તો હું પળિયટના મકોણાની માતા મને વગર જો ભેગી થતી નહીં. મારો શિવજી એવું કે છે ગમતા હોય એમને ખોરો બિહારું છું, ના ગમતા હોય એમને સેટા રાખું છું. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. મારો શિવજી મારો પરમાત્મા એવું કે છે વખો આવે અને જેને જેને દેવ આગળ મોથું નમાવ્યું છે ને જગતમાં ચો મોથું નહીં નમવા દઉં. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. અને મારી નાતનું પાઘડીનું પ્રમાણ કદી જવા દઉં તો મારું નામ માતા નહીં. મારો શિવજી એવું કે છે હું પળિયટના મખોણાની છે હરે એવું કહું છું. કદાચ જો જગડુસા વાણિયાનો નાવ તાર્યો છે મરે દરિયે તો હું નાયણ મેં હરની માતા એવું કહું છું. સિકોતર એવું કે છે કે જો તમારો તારવા ના આવે તો મારું નામ દેહમાં દેરું નહીં. હું પળિયટના મખોણાની છે હરે નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના વહુ તાર આવવું પડશે વર્તે ચહેર વાટ તારી જોઉં. તો થાય ને દેરું ના આવે તો કોઈ મતલબ નહીં. મારો શિવજી એવું કે છે. આ સિકોતર એવું કે છે, ગોગો એવું કે છે કે ચહેર વખો હતો એ દાળ બહુ હતો. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. આ ઘરે વખો બહુ ભાડેલો છે. હું પળિયટના મકોણાની છે હરે એવું કહું છું. આના ફૂલ આલ્યો એને એમને મેં નહીં આલ્યો. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. એનો એક નહીં અનેક ટોપો પૂરો કર્યો છે એટલા આલ્યો છે. હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. ધૂણવા બેસીએ ને ખબર ના પડો તો એવું ધૂણેલું નકોમું છે. હાથમાં પેન વન લખતા ના ફાવે તો એનો કોઈ મતલબ નહીં. હું નાયણ મેં હોરની છે હરે એવું કહું છું. વેરા સમય પળ બને અને ચોઘડિયું બને. અરે રે મારી બાપની માતા ચોજી એવું બરોબર પટકાર થાય ને ઓતેડી ની બોલે અને જીજેલું દેરું ના આવે તો મારું નામ માતા નહીં. હું પળિયટના મકોણાની છે હરે એવું કહું છું. મારો ભગવાનનો મારો શિવજી એવું કે છે દૂધ બાજરી દીકરા કદી ખૂટવા નહીં દઉં, રહોળ રાળ નહીં પડવા દઉં, દૂધડા દુકાળ નહીં પડવા દઉં, કોઠીએ કદી કાળ નહીં પડવા દઉં. મારો શિવજી એવું કે છે. મારો શિવજી એવું કે છે હું નાયણ મેં હરની માતા એવું કહું છું. હું પળિયટ વારસદ બેગામ વાહગનું કરનારી માતા એવું કહું છું. કદી જો હું ચહેર બરોબર આવી છું, મારા ભુવા ભેગી આવી છું. હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. ના ગોગોન સિકોતર બરોબર આપે રૂપે બેઠો હશે તો હું માતા એવું કહું છું. હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. ખાલી દોઢની રાહ છે. દોઢ આવે એટલે મંદિર જબરું બનાવું છે. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. હું પળિયટના મકોણાની માતા એવું પણ દોઢ નહીં આવતો. દોઢ આવે એટલી રાહ છે. આવું તો હું એને મળીને પૂછીને આવી છું. હું નાયણ મેં હરની માતા એવું કહું છું. અન બરોબર ફેર ધૂણવા આવું અને પૂરું ના કરાવી દઉં તો મારું નામ ઢોલી વગાડજે બાપો મારી વર્ષની ચહેર બાપો. એ રમવાયા હો રે માડી રમવાયા હો વડોદર ગોમમાં ધૂણવાયા હો. ગેલી બની રે ગોડી બની આજ મારા મોડવે માલવા આવી.
પહેલી ફેર આવીશું ભાઈ આ ગામમાં તો પહેલી ફેર આ ગામનું ગોદરું ભાળ્યું છે અને ગાડીમાં ઉતરીને સીધા ગાદી ભાળી છે, બીજું કઈ ભાળ્યું નહીં. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. પણ જો આપે રૂપિયા આવીશું તમારા મોનવીના ભાવ વાળી લાવીશું અને સિકોતરનો ગોગો જો મને ચેહરને હપાડું કરીને લાવીએ છે અને મારી મેદની હુની મીરી આવીશું રબારીઓ હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. હોય ના હોય મને ખબર નહીં, પણ રબારીઓના બે વા હાચા હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. બરોબર. અને બે વાહોની વાર ના રાખું તો મારું નામ દેરું નહીં, હું પળિયતના મકવાણાની છે હવે એવું કહું છું. મારો શિવજી એવું કે છે રોતાસી ને સોનું દેરું રાખવા આવશે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. કરેલો કરમ કોઈને છોડતો નહીં મારો રોમ એવું કે છે. પણ હું તો રોજ કહું છું ને આજે કહું અગરબત્તી કરવાનું ભૂલી જાવ ને તો વાંધો નહીં, પણ ખવડાવવામાં જોર રાખજો તો જગતના પોકા. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અને જેને ખવડાવવામાં જોર રાખ્યું છે ને એને મારો રોમ કદી ભૂલારી પડવા દે. હું મકવાણાની માતા એવું કહું છું. પાંચ ઓગણીની પુનાઈ છે તો મારો રોમ હાજર છે. જેટલા જવાનિયા બેઠા છે, જેટલા છોકરા બેઠા છે, જેટલી હોજવેણ બેઠી છે, હું દરેકને કહું છું મહેનત કરજો, મજૂરી કરજો, ચિત્ર તમે દોરજો, રંગ દેરુપુર છે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. પગલું તમે ભરજો, દેરું ભેગું હેડશે, હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. અડધો રોટો ખાજો પણ એવો ખાજો કે તમારી હોજવેણ ને તમને હકતી ઊંઘ આવે. ભાઈ તમે કોકનો રોવડાવ છે તમારો 1000 વખત રોહો રોહો ને રોહો. મારી પળિયત વાર સદરે નારી ચિહર મનની વાતો મન જોણા બીજું જોણા તો નરસિંહભાઈ પ્રવીણભાઈ મારી મકવાણાની ચિહર જોણા ઢોલી વગાડો. એ સતની દેવીઓ બેઠી છે ભાઈ. મારો રોમ એવું કે છે આખી જિંદગી ડોહોય દેવવહેણ કાઢીનો સીતાણા દેરો જાજો. મારો રોમ એવું કે છે. એટલે તમે તમારા દીવો હાચવી રાખશો તો મારો રોમ કદી વખા નહીં બધે ભાઈ. હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. પણ એક દાડો ને એક સમય આ લાઈવ ચાલુ હોય ને એમાં તો એ કદી ના પૂછાય. હા, જેનો મને કંટાળો છે ચાલુ બરોબર. પણ લખેલું એક સમય બદલાઈ જાય પણ એ બદલાય નહીં. એક દાડો એક વેળા એક પળ એવી આવશે, બહુ ટાઈમ વાર છે નહીં. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. આ સિકોતર ને આ ગોગો બરોબર આજ તો મઢુલી બેઠો છે મઢુલી, પણ એક દાડો દાબો ના ભરાવું તો મારું નામ માતા ને હું પળિયતના મકવાણાની છે. જોર માતું નહીં અંગાત ના અંગાત જ છું. ચોય આગો પાછો થયો નહીં, હજુ બાચી છે. હા, જેને જેટલી મારી ચેહરની રાહ જોઈ છે એટલું નાલું તો મારું નામ માતા નહીં લે. ધૂણો તો એવું ધૂણજો કે બોલેલું કદી બીજી વખત બોલવું ના પડે. મારો રોમ એવું કહે છે બોલીએ ને બનાના તો એવું ધૂણેલું હું કરવાનું. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. ઉમરદાન કોઠા હુદને કોઈ લેવા દેવા નહીં. હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. મોટું ધામ હોય, પથ્થરનું મંદિર હોય, એક ટોપું ના કરે ને એવું દેડી વાળી કરી જાય. હું નારાયણ મેહોરની માતા એવું કહું. મોનો તો દેવ હાજર જ છે જગતમાં, ચોય દેરો જો નહીં. જો હદી મારા રબારી સમાજમાં મારી નાતમાં જગતનું જાહેરમાં જ કહું છું કે અંદર ખોરા ધૂણતો મને ફાવતું જ નહીં બરોબર. જો હદી મારી નાતમાં ગયડા ઘર ચાલુ નહીં થાય તો હદી મારો રોમ મારી નાતને 1 મિનિટે હુની મિલશે નહીં. જગતનું માવતર ગયડા ઘરમાં હોય, મારું રબારીનું માવતર કદી ગયડા ઘરમાં હોય નહીં. અને ગયડા ઘરમાં નહીં જાય તો કદી રબારીના છોકરાને જો રોડ ઉપર ભીખ માંગતો નહીં જોયો હોય. પોચ ગાવડો રાખશે ઘેર પણ એનું એ મારો રોમીનો રોટલો મેવડીયાલ છે. તો મારો શિવજી એવું કહે જો હદી ગયડા ઘર રબારી સમાજમાં નહીં આવે તો હદી મારો રોમ મારી નાતમાંથી હેઠશે ને. હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. અને મારી નાતમાં દાળો ઉગન દાળો હાથમાં તો હોદી વારના અંબાડ ના રાખું તો મારું નામ માતા નહીં. હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. મારો ચેહર ને હા
આવીને આવી રમેલો જો તૈયાર જ છે. હું નાયણ મેં હોનની છે હેરે એવું કહું છું. હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. મારો શિવજી એવું કે છે અન ઢોલ ના વગડાવું તો મારું નામ માતા નહીં લ્યા. પણ રાતના 2 વાગે ઉઠીને આવનાર મહેમાનને સેવા પોણી કરવામાં તમારી હોજવેણને થાક નહીં લાગે ને તો દેરાને થાક નહીં લાગે. હો હું નાયણ મેં હોનની છે હેરે એવું કહું છું. રાતના 2 વાગે મહેમાન આવ્યું છે અને તમારી હોજબેને તો રોટલા બનાવતો થાક નહીં લાગે તો મને દેરાન ટોપું કરતો થાક નહીં લાગે. હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. મારો શિવજી એવું કે છે. અને મળીશું ને તો એવા જ મળીશું. ઘરમાં પૂછીને કરે ને એવાને મળી જ નહીં. મારો રોમ એવું કે છે એવાને મળીને કરવાનું એ રોવન બીજાને રોડાવે. હા ઘરમાં પૂછીને જે કરતો હોય ને એવાને હું મળતી જ નહીં. એવાને મળીને કરવાનું હું એ પૂછીને કરતો હોય ને દેરોને ગોઠા ચડાવે. હા મળીશું તો એવાને મળીશું. મર્ડર કરીને મરદ ના કહેવાય. કોકનું મર્ડર કરનો કહીને મરદ ના કહેવાય. કોકની આવતી જતી બુન દીકરીની લાજ આબરૂ રાખે. રાતના 2 વાગે મહેમાન આવ્યું હોય ને પણ જેના ઘરમાંથી નાકારો ના હોય ને મારો શિવજી એવું કે છે આવનાર જનાર દરેકની ઓરના અંબાડ રાખીને કુટુંબ કબીલાની અંબાડ રાખીને મરદ કહેવાય. હું નાયણ મેહોરની માતા એવું કહું છું. અને હું એવાને જ મળું છું. મારો શિવજી એવું કે છે હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. એક તમારા ગામનો કળદેવીનો ભૂવો, એક તમારા ગામનો સરપંચ અને એક તમારા વાહનો આવલિયો. આ 3 ઓકે હોય ને તો કદી કોઈ દળ વખો ના આવે. સરપંચ ઓકે હોય એટલે ગામમાં વખો ના આવે. કળદેવીનો ભૂવો ઓકે હોય એટલે વાહમાં વખો ના આવે. બરોબર. અને આવલિયો ઓકે હોય તો દાવો ના હાલવો પડે. બરોબર. પણ મળીને ભાગ્ય કોકને જ મળે. હા પણ મારો રોમ એવું કે છે ડેરું આયા વણું રહેતું નહીં વિશ્વ હોય ને તો મારો શિવજી એવું કે છે હું નાયણ મેં. અને ડેરીએ ફેટ કઢાવવા જાય ને એની આખી જિંદગી ડેરીએ ફરવામાં જ નીકળી જાય. જેમ કે ડેરીએ ફેટ કઢાવવા જાય ફેટ જુદો જ આવે. હા પણ એક જ ડેરી જાળ રાખો તો વધારો આવશે. એટલે એમ એક જ ડેરું જાળ રાખો ને એક જ જગ્યા જાળ રાખો તો મારો રોમ આયા વણો રહ્યા નહીં. મારો શિવજી એવું કે છે. અને સૂર્ય ઉગે ને કોઈનો ઢોચો રહે નહીં. નાત તો સતની દેવીઓ બેઠેલી છે મારી નાતમાં. મારા રબારીના છોકરાને તો શીખવા જવાની જરૂર નહીં. ના લલાટમાં દેરો હોય છે. હું પળિયટના મકોણાની માતા એવું કહું છું. તમે ભૂવા નહીં હો ને અને તોય તમે બોલશો ને દેરું બનાવશે પણ એના માટે પુનઃ હોવી જો. ચેક આપણે કોરો નાખી દઈએ બેંકમાં ખાતામાં પૈસા ના આવે ચેક બાઉન્સ થાય. એ મોમાં એવું જ છે. જો પુનઃ ના હોય ને તો તમારા બધા નોખેલા ચેક ભૂવા ગમેલા નોખો બાઉન્સ જ થઈ. એટલે ડેરી ફરવું જ પડે. એટલે પુનઃ રાખજો તો મારો રોમ હાજર રહે ભાઈ. હું પળિયટના મકોણાની છે હેરે એવું કહું છું. આ જીવ તલવલ થાય જો ઉધી તન નગા ભાડો જગત પાડવા મથીરી તું આ ભલે ડાળો. આ જીવ તલવલ થાય પળિયદની ચેહર ને ના ભાડો જગત પાડવા મથીરી તું આસીએ વાયાળો. જુગો જુગના ચોપડા તું તારી હથેળી મો રાખે મારા હાથનું મારા લાભનું દેવી અગમ તું ભોગે. ના ભીને તારો નેડો વળી પડિયદ હો મોતાકે. મારા ઉપાધિના ટોપલા તારી હથેળી મો રાખે. ઉપાધિના ટોપલા તારી હથેળી મો રાખે. જીવ મારી ચહેરમાં ન વખોણ તે થાકે. ઓસ્કા જમ કરો. આખી દુનિયા ગમે કે રબારી જેટલી બુદ્ધિ કોઈ નામ સહે નહીં કોઈ આવશે નહીં. એનું કારણ રાજા સાહેબ એવું કીધું. સતવાળી માતાઓ હતી. સતવાળી માતાઓના ભુવા હતા. અને જે વખતે રાજાનું રાજ ચાલતું એ દાડો રાજા એવું કીધું કે મને કંટાળો એવી વાત કરે. બરોબર. એને હું હોનાનો મોર આલું. આખી બધી નાચ જઈ નાઈ. છેલ્લે મારો રબારીનો છોકરો ગાયો ચારતો હતો. કેલા ચો જઈને આયા કે રાજા સાહેબ આવું કીધું. પણ જેટલી વાત કરી રાજા સાહેબ એમાં જ કહે છે મજા આવી ગઈ. હવે કેવું હું કે 2 મિનિટ આટલો ગાવડો ઓથરો હું હાલ ઇનામ લઈને આવું.
એટલે કે લે તારો લુગડોનું ઠેકાણું નહીં, તું જેટલા દાડાથી નાયો નહીં તને ખબર નહીં, તું ઇનામ લઈને આવે કે ઊભા તો રહો. અને રાજા સાહેબ ના જોડે કે રાજા સાહેબ એક બહુ મોટું ઝાડ હતું વડલાનું, અને એના ઉપર એક હજારો પક્ષી બેઠા હતા, અને શિકારીએ બંદૂકનો ભડાકો કર્યો, એક પક્ષી ઉડ્યું ફરર ફટ, અને ફરર ફટ ફરર ફટ થોડી વાર ચાલુ રાખ્યું. એટલે રાજા કે આગળ તો બોલ કે સાહેબ ઉડી તો રવા દો. એટલે પેલાને ખબર પડી કે કોનો ઉડી નહીં ને આપણી વાત પૂરી નહીં થાય, એના કરતા મોર લઈને કે પણ એ મારો રબારી કરે, ગમે કરે, દેવને લડવાય ખરો. પેલા કગરી નીમ કે ભુવાજી માતાજી તમે કયો ને 1 કરોડ કયો ને કે 1.5 કરોડ આલવાના, પણ ઘેર હેડો. અને જો ઘેર બરોબર પથારી તૈયાર થાય એટલે કે માલ લૂંટવા આવી છે કે સારું કરવા આવી છે, ચાલાવત ભોયના ખીચાના કાઢીને આલી જાય બાપા મને શું, પણ તોય મારો રબારી કરે બીજા ના ફાવે. હા મારો રોમ એવું કે છે, આખી જગત ના આખી દુનિયા મારો રોમ એવું કે છે હું પળિયતના મકોણાની છે. હવે એવું કહું છું, સાચું મને છે ને સાચું કર્મ છે દેરું ચોય નહીં જાય. એક ભાઈ 2 દાડા પહેલા મને ભેગો થયો કે ભુવાજી મારે તમારે જેવું ધૂણવું, મારે તમારે જેટલી પબ્લિક આવે ને એવું કરવું. મેં કહ્યું તારા વરસ કેટલો થયો કે 19. મેં કહ્યું તારી આખી જિંદગી પૂરી થઈ જાય, તારા આખા છોકરાની જિંદગી પૂરી થઈ જાય, તારો એનો છોકરો આવશે ને તાણા આવું થા કીધું. અમાર 4 પેઢીથી ખવરાય કર્યું લોકોને તાણા હવે મજા આવી કીધું. અને આ યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ તો હવા આવ્યું, અમે તો વર્ષોથી આવું જ ધૂણીએ બરોબર, વર્ષોથી આટલી જ પબ્લિક આવે. મને વિશ્વ હમણાં ઉપર હપું ચોરી આ ગમે કર્યું, આજ હું હારું ધોળું મારા જોડે આવે, કાલ બીજો હારું ધોળતી ના જોડે જઈ ઓન નક્કી હું મારા મારી નાચ છે એટલે જગત છે ભાઈ. મારો રોમ એવું કે છે, અને ભોય છે એવું હોવો જોવો, તમારી વાત હોભળે એવો હોવો જોવો. તમે જ બુવાથી બીતા હોત તમે હું મનની વાત કરો કમા વખો, હોભળવા વાળો હોવો તો જોવો ને. આ ભુવાથી જ તમે બીતાવો તો તમે ભુવાની વાત જ શું કરો કે માં મારા આ દુઃખ છે કે મારા ભુવાજી આ વસ્તુ તકલીફ છે. ગરાગજીને સમજો કદી ચાલ્યા નહીં કદી ચાલવાના નહીં. અને હોનું હોય ને હો વચ્ચે વર્તાઈ જાવ એને કોઈ ટેસ્ટિંગ કરાવવાની જરૂર ના પડે. હું પળિયતના મકોણાની માતા એવું કહું છું. અને મારી નાત હોનું જ છે, અને મારી નાતે કર્યું જગતથી સાહ નહીં. હું પળિયતના મકોણાની છે હરે એવું કહું છું. અને સદાય સિકોતરનો ગોગો એવું કે છે હું નારાયણ હોનની માતા એવું કહું છું. બરોબર સમય આવે અને બરોબર હું પળિયતના મકોણાની માતા ડેલામ ધૂણતી છું. અને સિકોતર એવું કે છે ગોગો એવું કે ચહેરા હવે તૈયારીમાં જ છું. હું નારાયણ હોનની માતા એવું કહું છું. અને બરોબર નળીઓ કાઢીને મજબૂત મઠ ના બનાવું તો મારું નામ માતા નહીં, પણ દોઢની રાહ જોઈ રહી છું. અને જોડે રહીને પૂરું ના કરાવું તો મારું નામ પળિયતના મકોણાની માતા ને હું નારાયણ હોનની ચહેરા એવું કહું છું. એ ભણેલું મોનવી ભૂલું પડી જાય, મારી વાર સદના મકવાણાની શહેર બોલા એટલે ભૂલી ના પડે. મારી ભીખા ભીવાની મારી નાયણ હોરની બાજે આવો એ ઘણી વસ્તુ એવું કહેતી કે માતાજી મારા બહુ દુઃખ છે. હું તો હવાર ઉઠું તોથી આવાજ મળે, કોઈ એમ કહેનારું મળતું નહીં બુવાજી મજા. હવે એમ જ કે બુવાજી ઉઠું તો કે માં બહુ દુઃખ છે, એટલે આપણે ઉઠ્યા ખાટલા કે મજા છે. હા પણ તોય હવની લાજ રાખવું. જગતમાં અભિમાનની વાત નહીં કરતી, પણ જેટલા ધૂણે બધાની બાધા ભેગી કરો ત્યારે મારે એકલા નહીં થાય, પણ તોય બધાની વાર રાખવું. મારા પારા નમેલા દરેકની લાજના આબરૂ રાખવું. વિશ્વાસ કે જેને ભરવો છે, ગાવા વાળાનું ગાયેલું ફેલ નહીં જાય, વગાડવા વાળાનું વગાડેલું ફેલ નહીં જાય, ફૂલ આલવા વાળાનું ફૂલ આલેલું ફેલ નહીં જાય, બેહવા વાળાનું બેસેલું ફેલ નહીં જાય. મારો રોમ એવું કે છે. અને આ ઉજાગરો નહીં કર્યો, દેવના નામનું જાગરણ કર્યું છે. ઉજાગરા તો કોણ કરે જેનું દેવ ઘેર ના હોય ઉજાગરા કરે, પણ જાગરણ કરે છે. ને જાગરણમાં ભેડી ના રહું તો મારું નામ માતા ને હું પળિયતના મકોણાની માતા એવું કહું છું. હું ભીખા ભુવાની છે હવે એવું કહું છું. એટલે કાલ હવા પર દાડો ઉગશે અને બરોબર સૂર્યનારાયણના કિરણ ધરતી ઉપર પડે અને તમારી જેના બોલાવી દઉં તો મારું નામ છે હરને હું પળિયતના મકોણાની માતા એવું કહું છું. સદાય મારો નામ પેઢીએ પેઢીએ પીર પકાવશે.
કોઈ દાડો કોઈના ઘરે પૈસા બાપા કરીને ઘેર નહીં આ બધું મારી નાતને અને કોઈ દાડો રોતા કકડતા ભૂસ્યા ઉઠાડે ખરા પણ ભૂસ્યા ઊંઘાડું નહીં હું નારાયણ મેહોણની માતા એવું કહું છું મારો શિવજી એવું કરે ભૂસ્યા કદી ઊંઘવા દઉં તો મારું નામ માતા નહીં ધરવીને જ ઊંઘાડે જગતમાં દુનિયામાં તમારો ફાવે ધંધો કરજો પણ તમારા દેરાના ના ગમે એવો ધંધો કરતા નહીં હું નારાયણ મેહોણની માતા એવું કહું છું અને જેને પોતાના મા બાપના હાચવ્યા છે એને ચોય જાત્રા કરવાની જરૂર નહીં હું નારાયણ મેહોણની માતા એવું કહું છું અને માવતરની વાતડી બળી છે ને કદી જીવનમાં સુખી નહીં થાય હું પળિયતના મકોણાની છે હરે એવું કહું છું એટલે હાચા ભગવાનના હાચવજો તો મારો રોમ કદી તમને ભૂલા નહીં પડવા દે હું નારાયણ મેહોણની છે હરે એવું કહું છું યાર બારીઓ મારો રોમ એવું કે છે હું પળિયતના મકોણાની માતા એવું કહું છું ઘઉં તો છે નહીં પણ ગુલાબ છે કાલના પેઠે એમ કયો બુઆજી ઘઉં નહીં પણ ગુલાબ હાથમાં હતું જે આવ્યું આલ્યું વેણ થાય કે વધાવો થાય તમે કયો એ જ થાય વધાવો જ કરવાનો હું ચહેરે એવું કહું છું હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું 10 મારો રોમ ના કરે હું પળિયતના મકોણાની માતા ના કરું અને 11 નો વધાવો જો ગુલાબમાં લેવો છે તો મારી નાતની વર ના રાખું તો મારું નામ દેહમાં દેરું દુનિયાનો વાતો કરતો અનિલભાઈ વાર લાગ મારી નારાયણ મેહોરની ચહેરન અગમવાણી ભોખીન એ ઇતિહાસ રચાવતો વાર ના લાગાવો મારી ભીખા ભુવાની વો વાજેણ બોલો ને એ મારી મકવાણાની ઢાલનો તલવેર દેવી ઓ આખી જગત ના આખી દુનિયા કે ચમ ભુવાનો છોકરો ભુવો થાય કલેક્ટર નો છોકરો કલેક્ટર બન્યો કદી ભાગ્ય જ બને ડોક્ટર નો છોકરો ડોક્ટર ભાગ્ય જ બને પણ ભુવાનો છોકરો ભુવો થાય હા એમાં આગા બાજુ થાય નહીં હારું ધૂણ્યા તો હું તો એવું કઉ છું જેના બાપે ઓબા વાયા છે એના ભાગમાં એના છોકરાના ભાગમાં જ કેરીઓ આવશે લોકોને હળિયો કરવાથી ઊંચો નહીં આવ્યો અનિલ તો એના ભાગમાં કોટા જ આવે ને હા એટલે જેવું જેને વાયુ છે એવું આવશે ભાઈ વાઈએ ઘઉં અને ઉગ જવું તો એમાં શું નીકળે તો ઘઉં આવ્યા તો ઘઉં જ ઉગવા જવું હું નારાયણ મેહોણની માતા એવું કહું છું એટલે મારો શિવજી હવની લાજ રાખશે ભાઈ પણ સદાય આ મારી વાડીમાં તમારા ગામમાં અને મારી દેરોની ખીલાયેલી વાડીમાં કદી કડવો છોડું ગોદું મારું નામ માતા નહીં કદી તમારા ગામની તમારા વાહની કદી લાજ આબરૂ જવા દઉં તો મારું નામ છે હર નહીં એવું હું પળિયતના મકોણાની માતા એવું કહું છું મારો શિવજી એવું કે છે કગરીને કદી ઘેર નહીં આ બધું બુઆજી કોના ભાઈ કદી કોઈના આગળ દુબળી વેળા ગાવાની વેળા નહીં આ બધું ઓમ કરવાની પાછી ના પાડું છું હો ગોગોન સિકોતર એવું કરે ઓમ કરવાની વેળા બધું તો મારું નામ છે હૃદય અને જેટલું વાપર્યું છે એના કરતા બમણું નાલું તો હું પળિયતના મકોણાની માતાના કેવું એવું હું નારાયણ મેહોણની ચહેર કહું છું મને ફાવ જેમ કે હું કોઈ દાડો મારો રોમ એવું કે હું કોઈ નડતી નહીં મારો રોમ એવું કે છે મારું ચહેરનું કોમ જગત કરતા જુદું છે બરોબર મારો રોમ એવું કે છે જો એક વર્ષ ખોલીને જો પાટણની વરવાડ બાળી મેલીએ છે અને કાલ વળી જો બરોબર નહેરીએ છું એક વર્ષમાં ઝેર છે ને એક વર્ષમાં અમી વાળી વર્ષ ખોલું હાથ પેઢી ના તારું તો મારું નામ દેરું નહીં બરોબર અને ઝેરની અડધી ખોલું ને હાથ પેઢી દાખલો વગાડે ના કાઢું તો મારું નામ દેહમાં દેરું નહીં એવું હું પળિયતના મકોણા નીચે હર કહું છું ભાઈ ઘણા ભાવથી તને બળોધરના ગોદર ચહેર ભાઈ તેડાઈ છે એ કોન મારી કોક ગરીબનું એ મેણું ભાગતી જાજે દુઃખ લેતી જાજે દરિયે મિલી આવજે પાવા દીકરો આલવાનો છે આલે વણી નહીં રૂ હું નારાયણ મેહોણની માતા એવું કહું છું મારો શિવજી એવું કે છે હું પળિયતના મકોણાની ચહેરે એવું કહું છું
હાલ મારા કોને પળ પૂરું ના કરું તો મારું નામ માતા નહીં ઓર તો કરો ને હોબળું ના તો મારું નામ માતા નહીં લે ડોક્ટર જોડે જઈએ કે સાહેબ તાવ આવ્યો છે દવા આલો તો ડોક્ટરે લખી આલે પણ વગર પૂછે કે એનું નામ દેરું હું નારાયણ મેં હણની માતા એવું કહું છું પણ વેરણ સમય વગર કશું બનતું નહીં ભાઈ વેરણ સમય બનન પળે બોલી જાય ધીમો પાર પડી જાય મુચી હરે એવું કહું છું મારો રોમ એવું કે છે તો રબારીઓ હું એવું બોલી મુખમાંથી નીકળી જુ કોઈ આ દેડી છે જબર ધોમ ના બનાવું તો મારું નામ માતા નહીં તો એક વખત નહીં એવો ફેરથી એના એ જ ગુલાબમાં આલું છું એના એ જ ગુલાબમાં બુઆજી બોલજો જો વધાવો થાય કે વેણ થાય તમારે કહેવાનું મારા હાલવાનું બોલો કોના ભાઈ વેણ કરવાનું હાથ કરવાનો નહીં હું ચહેરે એવું કહું છું હું પળિયતના મકોણાની ચહેરે એવું કહું છું હાથ પોચ મારો રોમ વધાવો કરે ને વેણ કરે ભાઈ અને ચારે દિશાના વાયરા જેને વહી ગયા છે ને એના ઘેર જો હેવાળો ના મેલું તો મારું નામ માતા નહીં એવું હું પળિયતના તમે આવો ના માં ભરુહ ભવતર વિશ્વાજે મોણતર એવી કહેવત છે મારી નાડ મિહોરની ચહેર તારા ઉપર કોઈને ભરુહો મિલ્યો એ ના હોમો લમણો વાળતી જાજે મારી ભીખા ભુવાની દઈતે સંતો ભાઈ વેણ તો પૂરું ના પડાય તો મારું નામ માતા સમય વેળા પળના ચોગડિયું જોઈને બરોબર બોલીશું અને વેણ મુઢાથી નીકળ અને ખોટું પડે તો જીવનમાં પુનઃ કરવી અવરત છે હું નારાયણ મેહોરની ચહેરે એવું કહું છું કદાચ જો મેં પળિયતના મકવાણાની માતા ને મારા ભોએ જગતને એમના ઓછંગા ઊંઘાડીને ઊંઝ્યા જગતના ખવરાઈને ખાધ્યું છે અને જગતના વખા મટાડવા માટે રાત દાડો નહીં જોયા હોય ને તો કદી વખો આબા દઉં તો મારું નામ માતા નહીં એવું હું પળિયતના મકવાણાની છે પણ અભિમાન અહંકાર આવે છે પાળ્યા વની નહીં રહું જેમ કે રાજા રાવણ નું રહ્યું નતું હું બે હેર્યો તો ને મને વિચાર આવ્યો જેમ કે દરેક ને અલગ અલગ વિચારો આવતા હોય મેં કીધું રોમ તો ભગવાન હતો બધાને ખબર જ હતી ને ભગવાન જ હતા ને આપણો બધા હોત એ વખતે જે વખતે યુદ્ધ કરવા જવાના આપણે બધા ભેગા જ આવે ભગવાનનો ટેકો કોણ ના કરે પણ એના ભેગો કોઈ મોણો હતો બધા વાંદરા જ હતા ને શું કે એને ખબર હતી તો નગરી હોનાની આ બદલાઈ જાય પેલો તો કોઈ લાલચ છે નહીં પણ મારા હંગાત જો મોણ હસી તો નગરી હોનાની છે તો જ્યાં પછી રાવણ ના થઈ ગયા તો બરોબર પણ વિશ્વ હોય ને 14 વર્ષ રોમે વનવાસ ભોગવ્યો ને એના પછી દિવાળી આવી હતી એટલે તમારા જીવનના વનવાસ પૂરા કરીને જો સુખના સમુદ્ર ઈરોડા ના ચડાવું તો મારું નામ માતા નહીં અને નેવામાં રોમ ના રાખો તો હું પળિયતના મકોણાની છે નહીં જેને જેને ગઈઢા માવતરની સેવા કરીએ છીએ અને જેના ઘેર ચકલા દોડા નંખાતા છે હું નારાયણ મેહોરની માતા એવું કહું છું ને ગાયને ઘાસ સારો નંખાતો જે આવતા જતા મહેમાનની મનવેર થતી છે એના ઘેર મારો રોમ દુઃખ નહીં આ બધે હું પળિયતના મકોણાની માતા એવું કહું છું ભાઈ અત્યારના છોકરોને તો એમ કીધું હોય ને કે ભાઈ આટલું ટોપું કર ને તો તારો છોકરો એમ કે તાર કરવું જ કર માળા બોલે કરે છે હા એકબીજાના દુઃખમાં ભાગ કરતા શીખશો તો મારો રોમ તમારા ઘેર કદી દુઃખ નહીં આપવા દે મારો રોમ એવું કે દેરું એવું હોવું જોવો તલવાર જેવું હોવું જોવો આજ મોકલી હોય હાથ પેઢીએ બોલાવીને દેરું ના કહેવાય હવાર મોકલી હોય હજી વારવાની તૈયારી કરવી પડે એના દેરું કહેવાય હું નારાયણ મેહોરની માતા એવું કહું છું ભાઈબંધી અને બાધા બે બહુ સમજી વિચારીને કરી લેવી કેમ કે ઠેર ઠેર ફરતો થઈ જાય એના ઘેર કદી સુખ ના આવે જીવનમાં બાધા એક જ વખત લેવાય મોણા ભટકા ને ભૂત ભટકા અને આ મંદિર થી પેલું મંદિર કરતો થઈ જાય ને આખી જિંદગી હિંમત નીકળી જાય હું નારાયણ મેહોરની છે હરે એવું કહું છું તારા તો દેરું તારા તો ભાઈબંધ તારા મારા તો ભાઈબંધ મારા તારા અને મારા દેરું જ મારા ને દેરું જ તારા જગતમાં બીજા કોઈની તાકાત નહીં હો ગણપતિ પણ એક ગણપતિ ઊંધો હોય કુટુંબમાં હો ભાઈ હોય ને તેમાંથી એક આડો ફાટેલો હોય પણ એને કોઈ ફેર પડે નહીં પણ પેલા 99 સમજી જવું પડે કે આપણો વાને ભેગો લેવા માટે આ કેમ કરો તો દુઃખ ના આવે હા મારો છે હેરભાઈ નો રોમ એવું કે છે
એટલે મારો શિવજીભાઈ હવની લાદ રાખશે લ્યો ભાઈ આખી સભાની છે માં તમે ઓભળો ના મારી વાજણ તમે રોમ લાવો મારી ઈસોની